હેલો બાળકો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વનું આજની સન્ડે સ્કૂલમાં સ્વાગત કરું છું. હું આશા રાખું છું કે આપ સર્વ સહી સલામત હશો. તમારા ફેમિલી મેમ્બર્સ ઘરે બધા જ ક્ષેમ કુશળ હશે, સહી સલામત હશે, બધાની તબિયત સારી હશે. અત્યારની જે પરિસ્થિતિ ચાલી રહી છે તેના અનુસંધાનમાં આપણે જો ઓનલાઈન સન્ડે સ્કૂલ ચાલુ કરી છે તેમાં આપણે આગળ વધીશું અને આજના આપણા ચેપ્ટરમાં પણ આપણે આગળ વધીશું. આગળ વધીએ પહેલાં આપણે પ્રાર્થના કરીએ. પવિત્ર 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 અને અતિ પવિત્ર મારા સહી નથી તન જાતે પિતા, તમારો આભાર માનીએ છીએ કે તમે અમ સર્વને સહી સલામત રાખ્યા છે અને આજના રવિવારના દિવસે તમે અમને ઉઠાડ્યા અને તમારી સન્ડે સ્કૂલનું શિક્ષણ લેવા માટે તમે સર્વ બાળકોને ભેગા કર્યા છે, તેના માટે પણ આભાર માનીએ છીએ. પ્રભુ, અત્યારે તમારું વચન જે શીખવામાં આવે પ્રભુ, તે શીખવા માટે સર્વ બાળકોને પ્રેરણા પૂરી પાડજો અને બાળકો તે સારી રીતે સમજી શકે તેના માટે તેમને મદદરૂપ થજો. મને પણ શીખવવામાં સહાયને મદદ કરજો, પ્રભુ ઈસુના નામમાં. તો બાળકો, આજે આપણે આપણા સન્ડે સ્કૂલનો ત્રીજું ચેપ્ટર છે, પવિત્ર આત્માની રાહ જોવી અને આગમન. એનું નામ છે પવિત્ર આત્માની રાહ જોવી અને તેનું આગમન. આ આપણું ચેપ્ટર છે આજનું. શાસ્ત્ર પાઠ છે પ્રેરિતોના કૃત્યો, તેનો 2 અધ્યાય અને 1 થી 21 કલમ. આમાં આગળ વધીએ તે પહેલાં આપણે અહીંયા એક એક્ઝામ્પલ આપ્યું છે આપણી બુકમાં. એક્ઝામ્પલ એ રીતનું આપ્યું છે કે જ્યારે આપણે સ્કૂલમાં જતા હોઈએ છીએ ત્યારે સ્કૂલમાં સામાન્ય રીતે એવું હોય કે આપણા ક્લાસમાં કાં તો એક મોનિટર આપણા ક્લાસ દીઠ હોય છે કે પહેલું ધોરણ હોય, બીજું ધોરણ હોય, 8મું 9મા. તમે મોસ્ટલી 8મા 9મા 10મા ધોરણના બાળકો છો જે આપણે મધ્યમ વિભાગમાં અભ્યાસ કરીએ છીએ. તો આપણા બધા જ વર્ગમાં એક એક મોનિટર આપવામાં આવેલા હોય છે કે જે ક્લાસનું ધ્યાન રાખતા હોય છે. અને એ જ રીતે અમુક વાર કેટલીક સ્કૂલમાં એવું પણ હોય છે કે એક જણ એવો નીમવામાં આવે છે કે જે સ્કૂલ વતી પ્રિન્સિપલ સાથે વાત કરી શકે. એટલે દરેક ક્લાસની જે પોઈન્ટ્સ હોય, કેટલીક બાબતો, કેટલાક ગંભીર મુદ્દાઓ હોય, કોઈ ચેન્જીસને લગતી બાબતો હોય, એ સઘળા મુદ્દા ભેગા કરીને પ્રિન્સિપલને અને ટીચર્સને જણાવવા. તો એવી રીતે એવા બાળકોને કેટલાક ખાસ જ્યારે નીમવામાં આવે છે ત્યારે એને કેટલીક ખાસ સત્તાઓ પણ સોંપવામાં આવે છે, જેમ કે તે ચાલુ ક્લાસમાં એબસન્ટ રહી શકે. જો કોઈ કામ હોય તો, અર્જન્ટ કામ આવે તો ના ભણે અને એ સમય દરમિયાન પ્રિન્સિપલ જોડે મિટિંગ કરવાની હોય તો તે રહી શકે. પણ જ્યારે આવી કોઈ વ્યક્તિ નીમવામાં આવે ત્યારે સામાન્ય રીતે શું જોવામાં આવે છે કે તે વ્યક્તિ લોકોને હેલ્પફુલ હોય, મદદ કરતા હોય, સંવેદનશીલ હોય. મતલબ તે પાર્શિયલ ના હોય. મતલબ જ્યારે એને મદદ કરવાની આવે ત્યારે પોતાના મિત્રો છે એટલે એમની મદદ કરે છે એવું નહીં, પરંતુ દરેક બાળકનું, દરેક સ્ટુડન્ટનું સરખું ધ્યાન રાખીને એમની મદદ કરે અને બધાની જ વાત સાંભળી શકે અને પોતાની જવાબદારી સારી રીતે નિભાવી શકે એવા વ્યક્તિની સામાન્ય રીતે પસંદ કરવાની હોય છે. અને આવી વ્યક્તિને એની નિશાની રૂપે ધારો કે એક બેચ અહીં લગાવવાનો હોય તો બેચ આપવામાં આવતો હોય, કાં તો એને એક સત્તા આપવામાં આવતી હોય કે તે દરેક શાળાના શિક્ષકને, પ્રિન્સિપલને કેટલાક નીતિ નિયમો વિશે જણાવી શકે અને કેટલીક બાબતો એને કહેવામાં આવે કે જે અન્ય સ્ટુડન્ટ્સને ના આપવામાં આવી હોય પણ આ બાળકને તે આપવામાં આવી હોય. એટલે જ્યારે તમારી કોઈક બાબતથી અલગ તમને નીમવામાં આવે છે ત્યારે તમને કેટલીક ખાસ સત્તાઓ સોંપવામાં આવે ને એના ચિહ્નો પણ આપવામાં આવતા હોય છે. હવે આપણે આ એક્ઝામ્પલને લઈને આપણે આપણા જે શાસ્ત્ર પાઠ છે તેમાં આગળ આવીએ. અને આપણું શાસ્ત્ર પાઠ છે પ્રેરિતોના કૃત્યો 2 અધ્યાય અને 1 થી 21 કલમ. અને એમાં આપણે જાણીએ છીએ કે 50માના દિવસનું આ એક્ઝામ્પલ છે. અને 50માના દિવસે જ્યારે લોકો એકઠા થયા હતા ત્યારે ભારે આંધીનો અવાજ આવ્યો, મતલબ વાવાઝોડું આવ્યું અને તેનો અવાજ આવ્યો, લોકોને ઘૂઘવાટનો અવાજ આવ્યો. આપણે સામાન્ય રીતે જ્યારે વરસાદની સિઝન હોય ને વાદળો ગાજતા હોય ત્યારે જે અવાજ આવતો હોય એ પ્રકારનો અવાજ અહીંયા લોકોને સંભળાય છે. અને એ અવાજ સાંભળ્યા પછી લોકો બી જાય છે અને ત્યાં આગળ આખું ઘર ગાજી ઉઠે છે. અને સડનલી અગ્નિ, મતલબ નાની નાની અગ્નિની જ્વાળાઓ લોકો પર પડતી ત્યાં જોવા મળે છે. અને એવી લોકો પર છૂટી છૂટી, મતલબ જો 15-20 જણ ભેગા થયા તો ત્યાં છૂટી છૂટી 15-20 અગ્નિની જ્વાળાઓ લોકો પર પડતી લોકોએ જોઈ. હવે એ જે અગ્નિની જ્વાળાઓ હતી એ તો પવિત્ર આત્મા હતા અને જેના પર એ આવી એ બધા જ પવિત્ર આત્માથી ભરપૂર થયા. અને પછી જેને પવિત્ર આત્મા આવે એ બધા પોતપોતાની અલગ અલગ લેંગ્વેજીસમાં, અલગ અલગ ભાષાઓમાં બોલવા લાગ્યા. હવે એમાં એવું હતું કે એ જે ઘરમાં લોકો ભેગા થયા હતા એ લોકો આજુબાજુના દરેક પ્રાંતમાંથી આવ્યા હતા અને ધાર્મિક યહૂદીઓ કે જે યરૂશાલેમમાં જ રહેતા હતા એ લોકો પણ ત્યાં હાજર હતા. હવે એ લોકો જ્યારે અવાજો સાંભળ્યા અને લોકોને પોતપોતાની અલગ અલગ ભાષાઓમાં બોલતા સાંભળ્યા ત્યારે લોકો એટલા બધા વિસ્મિત થઈ ગયા કે આપણે લોકોને માતૃભાષામાં બોલતા કેમ સાંભળીએ છીએ. હવે અહીંયા આગળ 9મી કલમથી લઈને 11મી કલમ સુધી વિવિધ ભાષા બોલનાર લોકોના નામ આપ્યા છે ને એમની લેંગ્વેજીસ પણ આપી છે, જેમ કે પારથી, માદી, એલામી વગેરે. તો એ લોકો ત્યાં ભેગા હતા અને એ લોકો, આમાં કેવું હતું કે એ બધા પોતપોતાના દેશમાં જઈને વસ્યા હતા, પણ જ્યારે
અહીંયા સભા ભરાઈ ત્યારે એ લોકો પોતાના દેશમાંથી પાછા આવ્યા હતા અને બધા જ પોતપોતાની લેંગ્વેજમાં વાત કરતા હતા અને લોકો એકબીજાને બોલતા હતા તો લોકો એકબીજાને સમજતા પણ હતા અને આવી અહીંયા કંઈક બાબત થઈ. હવે 12મી કલમ, તેઓ સર્વ વિસ્મય પામ્યા અને ગૂંચવણમાં પડીને એકબીજાને કહેવા લાગ્યા કે આ શું છે, કે લોકો ક્યાંક કોઈ નશો તો નથી કરીને આવ્યા, કેમ કે એ લખ્યું છે કે એકબીજાની ઠઠ્ઠા મસ્કરી કરીને એ માણસોએ નવો દ્રાક્ષારસ પીધેલો છે એવું લોકોને લાગ્યું. એટલે એમને એમ કે આ લોકો કદાચ પીને આવ્યા છે એટલે કદાચ આવી અલગ અલગ લેંગ્વેજીસમાં વાત કરે છે, પણ એવું કંઈ હતું નહીં. આ તો એટલા માટે થયું કેમ કે બધાના પર પવિત્ર આત્મા આવ્યો હતો અને પવિત્ર આત્માના પરાક્રમથી બધા પોતપોતાની અલગ અલગ લેંગ્વેજમાં બોલવા લાગ્યા હતા. હવે અહીંયા આ બધામાંથી પિત્તર ઊભા થઈને કહ્યું કે યહૂદિયાના માણસો તથા યરૂશાલેમના રહેવાસીઓ, તમે મારી વાત સાંભળો. અને 15મી કલમમાં એવું કીધું કે આ માણસો પીધેલા છે એમ તમે ધારો છો, પણ એવું નથી, કેમ કે હજી આ દિવસનો પહેલો જ પોર છે. એટલે એમ કે હજુ તો પહેલો જ પોર છે સવારમાં, અને અત્યારે આ લોકોએ આવું કંઈ કરેલું નથી. પરંતુ યોએલ પ્રબોધકની જે પુસ્તક છે, બાઇબલમાં યોએલ પ્રબોધકનું પુસ્તક છે, એમાં આ લખેલું છે. 16મી કલમમાંથી લઈને 21મી કલમ સુધી જે અહીંયા ભવિષ્યવાણી લખી છે એ યોએલ પ્રબોધકના પુસ્તકમાં પણ લખવામાં આવી છે કે દેવ કહે છે કે પાછલા દિવસોમાં હું સર્વ માણસો પર મારો આત્મા રેડી દઈશ અને લોકો પ્રબોધ કરશે. અને ત્યાંથી લઈને 21મી કલમ સુધી જે લખ્યું છે તે પ્રમાણે કે લોકો પર મારો આત્મા આવશે અને બધા પોતપોતાની ભાષામાં વાત કરશે અને પ્રાર્થના કરશે, એવું અહીં લખેલું છે. સો આ આપણો બીજા અધ્યાયની 1 થી 21 કલમો જે આપણો શાસ્ત્ર પાઠ છે તે છે. ને આનું આપણે ટૂંકમાં જો સમજવા માંગીએ તો એ એમ કહેવા માંગે છે કે લોકો પર જ્યારે પવિત્ર આત્મા આવ્યો ત્યારે તેઓ અલગ અલગ ભાષાઓ બોલવા લાગ્યા. હવે આ જે લોકો હતા જેમના પર પવિત્ર આત્મા આવ્યા એ, અને આપણે જે એક્ઝામ્પલ જોઈએ કે બાળક એક સ્ટુડન્ટને નીમવામાં આવે સ્કૂલમાંથી, એ બંનેને કમ્બાઈન કરીએ તો એમાં એવું જોવા માંગે કે જે લોકોને પ્રભુએ નિમ્યા હોય છે, આપણે જે લોકો પ્રભુ માટે પસંદ કરાયેલા હોઈએ છીએ, એ લોકોને અલગ કંઈક નિશાની આપવામાં આવે છે, કંઈક એવું આપવામાં આવે કે જેનાથી એ લોકો અલગ તરી આવતા હોય છે. અને એ અલગ વસ્તુ, જેમ પેલા સ્ટુડન્ટને બિલ્લો આપવામાં આવ્યો હતો, બેચ આપવામાં આવ્યો હતો કે જેનાથી ખબર પડે કે તે સ્કૂલના અન્ય બાળકો વતી પ્રિન્સિપલ પાસે જવાની સત્તા ધરાવે છે. એ જ રીતે આપણને એ સત્તા આપવામાં આવી છે, એની નિશાની શું છે? તો એ છે કે પવિત્ર આત્મા. જો આપણને પવિત્ર આત્મા આપવામાં આવ્યો છે તો પવિત્ર આત્મા એની નિશાની થાય છે કે આપણે પ્રભુના બાળકો છીએ અને આપણે પ્રભુની પાસે જઈને વાત કરી શકીએ છીએ અને લોકોને પણ પ્રભુની વાત પહોંચાડી શકીએ છીએ. અહીંયા જેમ કહેવામાં આવ્યું કે લોકો પવિત્ર આત્માથી ભરપૂર થાય અને અન્ય ભાષામાં બોલવા લાગે, તો જો તમે પણ પવિત્ર આત્માથી ભરપૂર થાઓ છો, જો તમે પોતાનું જીવન પ્રભુને સોંપો છો અને પછી તમે પ્રભુના માર્ગમાં ચાલો છો, તો તમને પણ પવિત્ર આત્મા આપવામાં આવે છે. અને એ પવિત્ર આત્મા એ શું નિશાની છે કે તમે અન્ય ભાષામાં બોલવા લાગો છો. અન્ય ભાષા બોલીએ છીએ એનો મિનિંગ એવું નથી કે અન્ય ભાષા બોલીએ છીએ એટલે પવિત્ર આત્મા આવ્યો છે, પણ જો પવિત્ર આત્મા આવે છે તો તમે અન્ય ભાષામાં વાત કરી શકો છો. બાકી તમે કંઈ પણ અગળમ બગળમ બોલવા લાગો એનો મિનિંગ એ નથી થતો કે તમે પવિત્ર આત્માના લીધે બોલો છો. કેમ કે આજના સમયમાં એવું જોવામાં આવે છે કે ઘણા લોકો જૂઠા પ્રબોધકો પણ નીકળ્યા છે અને એ જૂઠા પ્રબોધકો શું કરે છે, એ લોકોને ખબર ના પડે એવી કંઈ પણ અન્ય ભાષાઓ બોલવા લાગે ને જે મન ફાવે એમ બોલવા લાગે ને લોકોને એવું પ્રૂવ કરતા હોય કે જો બાઇબલમાં લખ્યું છે કે પવિત્ર આત્મા આવે એ વ્યક્તિ આ રીતની ભાષાઓ બોલી શકે છે, પરંતુ એવું નથી. જેને એટલે ફરીથી કહું છું કે જે લોકો કોઈ પણ ભાષા આપણને સમજણ ના પડે એવી ભાષા બોલે તો એને પવિત્ર આત્મા છે એવું આપણે ગણી લેવાનું નહીં. પણ જો એ માણસમાં ખરેખર પ્રભુનો આત્મા કામ કરે છે, પવિત્ર આત્મા છે, તો એ માણસ અન્ય ભાષા બોલી શકે છે. અને જો એ અન્ય ભાષા બોલે તો સાથે સાથે આપણને એક્સપ્લેન પણ કરી શકે કે ઓકે આનો મિનિંગ આ હતો, કેમ કે હું આ કહેવા માંગતો હતો, હું નહીં પણ પ્રભુ આ કહેવા માંગે છે એટલે એમણે મારી જોડે પવિત્ર આત્મા દ્વારા કહેવડાવ્યું. તો જે લોકો પર પવિત્ર આત્મા આવે છે તે લોકો અન્ય ભાષા બોલે છે, પરંતુ સાથે સાથે એ લોકોની મુશ્કેલીઓમાં પણ મદદ કરે છે, લોકોને સમજાવે છે, તેમની મુશ્કેલ પરિસ્થિતિમાં આપણે એમને મદદરૂપ થાય છે. એ પણ પવિત્ર આત્માનું કાર્ય છે. અન્ય પણ પવિત્ર આત્માના કાર્યો છે જે આપણે આની આગળ પ્રેરિતના કૃત્યમાં જોવાના છે વારાફરતી. આજના ચેપ્ટરમાં એ કહેવા માંગે છે કન્ક્લુઝન તરીકે કે જે લોકોને પવિત્ર આત્મા આપવામાં આવ્યો હોય છે એ લોકો પ્રભુના પસંદ કરાયેલા લોકો છે. જો તમે પ્રભુના માર્ગમાં ચાલો છો તો તમને પ્રભુ તેમની નિશાની રૂપે, કેમ કે પ્રભુને તો આકાશમાં લઈ લેવામાં આવ્યા હતા, પરંતુ પ્રભુ જતાં જતાં કહેતા ગયા હતા કે હું મારો આત્મા તમને આપીને જાઉં છું. અને એ આત્મા છે એ શું છે? આપણો પવિત્ર આત્મા છે જે તમને મદદરૂપ થાય છે. હવે અહીંયા તમારા એક ક્વેશ્ચન આપવામાં આવ્યો છે આપણા જીવનમાં પવિત્ર આત્માનું શું કાર્ય છે? તો અહીંયા લખવામાં આવ્યું છે એમ તે આપણા કેટલાક શબ્દો છે જે આપણે અહીંયા યાદ રાખવાના છે કે પવિત્ર આત્મા આપણા જીવનમાં શું શું કાર્ય કરે છે. જો આપણે
પવિત્ર આત્મા પામ્યા છે, તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણે પવિત્ર આત્મા પામ્યા છે? તો પહેલું, તે આપણા હૃદયોમાં જીવે છે. બીજું, તે આપણા સંબોધક છે, એટલે આપણને સાચું માર્ગદર્શન આપે છે. મેં આગળ પણ ગઈ સાલ પણ જ્યારે સન્ડે સ્કૂલ લીધી એમાં કીધું હતું કે જ્યારે તમે કોઈ ખોટું કામ કરો અને તમને તમારા હૃદયમાંથી અવાજ આવે કે જોએલ, તું આ જે કરી રહ્યો છે તે ખોટું છે, કાં તો આપણું નામ દઈને તે કે ભાઈ તું જે કરી રહ્યો છે તે ખોટું છે, તું આવું ના કર, તો એ અવાજ કોની છે? એ પવિત્ર આત્માની અવાજ છે. મતલબ પવિત્ર આત્મા આપણને હંમેશા સાચું માર્ગદર્શન આપે છે. તે આપણને બાઇબલ સમજવામાં મદદ કરે છે. તે મુશ્કેલીના સમયમાં આપણને સાંત્વના આપે છે, આશ્વાસન, મતલબ આપણને દિલાસો આપે છે જ્યારે આપણે મુશ્કેલીમાં હોઈએ, અને ઈશ્વરની સેવા કરવા માટે આપણને પ્રેરણા આપે છે. એટલે આપણને હંમેશા પ્રભુના માર્ગમાં ચાલવાની પ્રેરણા પણ પવિત્ર આત્મા દ્વારા મળતી રહે છે. તો આ આજનું ચેપ્ટર છે કે આપણને પવિત્ર આત્મા કઈ રીતે મદદરૂપ થાય છે. તે આપણે જ્યારે પવિત્ર આત્મા આપણામાં આવે છે ત્યારે આપણામાં કેવા ચેન્જીસ આવે છે, તે આજનું ચેપ્ટર છે. તો બાળકો, આજના ચેપ્ટરમાં તમને હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવ્યો હશે. અત્યારે જ્યારે પરિસ્થિતિને લઈને તમે બધા ઘરે છો, ત્યારે આપણે ઘરમાં જ રહીશું અને સુરક્ષિત રહીશું તેવી તમને હું રિક્વેસ્ટ કરું છું. અને આ વિડીયોમાં તમને કંઈ પણ ના ખબર પડી હોય તો તમે મને પૂછી શકો છો. આપણે રેગ્યુલર આ રીતે મધ્યમ વિભાગમાં હવે આપણે આગળ પણ વધતા રહીશું. પ્રાર્થના કરીએ. પરમ કૃપાળુ પરમેશ્વર પિતા, તમારો આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. તમે બાળકોને પ્રભુ તમારું વચન શીખવા માટે સન્ડે સ્કૂલમાં ઓનલાઈન માધ્યમ દ્વારા પણ પ્રેરણા આપો છો અને બાળકો તમારું વચન શીખે છે. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. જ્યાં સુધી ચર્ચ ચાલુ ના થાય ત્યાં સુધી અમે આ જ રીતે તમારા વચનમાં વધુને વધુ આગળ વધીએ તેવી તમે અમને પ્રેરણા આપો. અને જ્યારે બાળકો ઘરે છે ત્યારે તમે તેમને સ્વસ્થ રાખો, તંદુરસ્ત રાખો, તેમના ઘરના હરેક વ્યક્તિને, કુટુંબને પણ તમે સાચવો, સંભાળો, તેવી અમે ખાસ પ્રાર્થનાને વિનંતી કરીએ છીએ. ફરી મળીએ ત્યાં સુધી આનાની પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, માટે સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમેન. થેન્ક યુ.